વોટ્સઅપ યુ બ્યુટીફુલ વેલકમ બેક ટુ ચેનલ. સ્વાગત છે તમારું ધ્યાની મોટર ગેરેજની અંદર. તો અત્યારે આપણી પાસે આવેલી છે હુન્ડાઈની એક્સન્ટ ગાડી, બરાબર. એનું આપણે બમ્પર છે બેક સાઈડનું, એ અત્યારે અહીં કે ડેમેજ થઈ ગયેલું છે. તો આપણે આની સ્ટોરી જાણીએ. આપણા અમારા ઓનર છે અમારા ગેરેજના જયરાજભાઈ. તો જયરાજભાઈ, આમાં શું ફોલ્ટ છે? આપણે ગાડી ઊભી હતી, લગ્નમાં ગયા હતા અને કોકે બાઇકવાળાએ અહીંથી અડાડી દીધું ને બમ્પર તૂટી ગયું છે. બમ્પર જો કે હાલે એમ નથી, બુરી રીતે ખરાબ થઈ ગયું છે. તો કસ્ટમરને એવી રિક્વાયરમેન્ટ છે કે આપણે થોડુંક સસ્તું કરવું છે. બમ્પર નવું નાખવા જાય તો 4 થી 5 હજાર કોસ્ટિંગ આવે છે. તો પછી આ રિપેરિંગ કરી તો 1500-1700 રૂપિયામાં થઈ જાય. તો કસ્ટમરનું એવું કહેવાનું છે કે આપણે રિપેરિંગ કરીને અત્યારે ચલાવી લઈએ. તો લો કોસ્ટની અંદર આપણે બમ્પર રિપેર થઈ જશે. તો તમે અમારા કોન્ટેક નંબર ડિસ્ક્રિપ્શનની અંદર હશે. તમારે તમારી ગાડીને આવી રીતના કોઈ પણ લો કોસ્ટની અંદર તમારે કામ કરવું હોય તો અહીંયા કે તમને બધી જ ફેસિલિટી ઉપલબ્ધ છે. કામ ચાલુ થઈ ગયું છે બમ્પર રિપેરિંગનું. અહીંથી આ લાઇટું બધી કાઢી લેવામાં આવી છે. આઈ થિંક આ લાઇટ પણ નવી નાખવાની આવશે. જો અહીંથી આ પૂરું આખું ડીઝલ ફાઇનલી અત્યારે આપણે એનું બમ્પર નીકળી ગયેલું છે એક્સન્ટનું. એ બમ્પરને આખું કવરઅપ કરવામાં આવશે. પછી એના ઉપર લાપી લાગશે, પછી સનલાઇટ લાગશે, પછી પાલિશ થશે અને પછી એના બાદ કલર લાગવામાં આવશે. પછી ફાઇનલ રિઝલ્ટ આપણે બમ્પરનું મળશે. તમે જોઈ શકો છો કેવી હાલત થઈ ગઈ છે બમ્પરની. લાઇટ પણ નીકળી ગયેલી છે હવે, અને નીચેનું પણ અહીંયા ફાટી ગયેલું. આખું આ એને સીલ કરવામાં આવશે. બમ્પરને અમારે સિલાઈ મારી રહ્યા છે દરજી સાહેબ. સંદીપભાઈ દરજી છે. આવી રીતના અમારે બમ્પર એક્સન્ટમાં અત્યારે આની સિલાઈ લાગી ગયેલી છે, તમે જોઈ શકો છો. હવે એને ફાઇનલ ટચિંગ આપવાનું છે, જેનાથી આ લેવલ કમ્પ્લીટ થઈ જાય. લેવલ કમ્પ્લીટ થશે પછી એને કલર કરવામાં આવશે. તો અત્યારે હીટિંગ ગનની મદદથી આપણે લાઇન લેવલ લેવામાં આવે છે. તમે જોઈ શકો છો અમારા કાકા મહેનત કરી રહ્યા છે લેવલ લેવા માટેની. ફાઇનલ રિઝલ્ટ મળી ગયું છે અમને બમ્પરનું. હવે એને પાલિશ કરવામાં આવશે. અમારા આફતાબભાઈ પાલિશ કરશે. આવી જાવ આફતાબભાઈ. નીચે બેસીને કરો એટલે તમારો ફેસ પણ હવે શું કહેવાનું આફતાબભાઈ તમારું? આ પાલિશ બરોબર થઈ જશે, કલર થઈ જશે વ્યવસ્થિત? કંઈ કાંઈ નહીં ઘટે. આફતાબભાઈ કહી દીધું એટલે બમ્પર બનશે એક નંબર. તમારે અહીંયા આવીને જોવાની ઓન પબ્લિક ડિમાન્ડ. તમારે અહીંયા આવી જોવાની છૂટ. તમે જોયું હશે આમાં કેવી હાલત થઈ ગઈ હતી. અહીંયા કે એક મિનિટ આફતાબભાઈ, અહીંયા કે હાલત કેવી થઈ ગઈ હતી ને અત્યારે કેવું થઈ ગયું છે. હજી તમને આનું ફાઇનલ રિઝલ્ટ મળશે કે આફતાબભાઈ? યસ. તો એટલા બધા કેમેરા સાઈ કેમ આમ તો બહુ બોલો, અત્યારે કેમ બોલતા નથી આફતાબભાઈ? અત્યારે કામ કરવાનું, બોલવાનું નહીં. બોલવાનું ઓછું.
આપણે એક્સન્ટ જે આવેલી હતી બમ્પરને માટે એ બમ્પરનું કામ થઈ ગયેલ છે ડન. અહીંયા ક્યાં આખું આપણે સિલઅપ કરી નાખ્યું છે, આખું રિપેર કરી નાખ્યું છે. તમે જોઈ શકો છો જે પ્રમાણે સાંધો હતો એ તૂટેલું હતું એ તૂટેલું આખું નીકળી ગયું છે.